ગુડ ઇવનિંગ એવરીબોડી. હવે આજે આપણે આ ચેપ્ટરનો હજી એક પાર્ટ કરશું. આજે હું હજી એક પાર્ટ અપલોડ કરીશ યુટ્યુબ ઉપર. ગઈકાલે મેં તમને હોમવર્કમાં અમુક સમ્સ આપ્યા હતા, તો આપણે એને સોલ્વ કરવાની ટ્રાય કરશું. Let us start the session. અને આનામાં હું તમને એક વાત કહી દઉં કે આજના સેશનમાં પણ યુઝ્યુઅલી સમ્સ જ હશે. આજે વળી પાછા આપણે સમ્સ જ સોલ્વ કરશું અને પછી આપણે ફર્સ્ટ ચેપ્ટરના સેકન્ડ પાર્ટ ઉપર જશું, ધેટ ઇઝ ઇલેક્ટ્રિક ફિલ્ડ. એટલે હું તમને જણાવી દઉં કે આપણો ઓલમોસ્ટ 50% ચેપ્ટર થઈ ગયો છે. તો તમે જે ઇલસ્ટ્રેટિવ પ્રોબ્લેમ્સ જે છે એને સોલ્વ કરવાની ટ્રાય કરજો. એક્સરસાઇઝમાં પ્રોબ્લેમ છે એ પણ તમે સોલ્વ કરવાની ટ્રાય કરજો. નો ડાઉટ હું બોર્ડ ઉપર પણ કરીશ અને તમે પણ ઘરે ટ્રાય કરજો. કાંઈ પણ ડાઉટ હોય તો તમે મને જણાવજો. નાઉ લેટ અસ સ્ટાર્ટ ધ સેશન. હવે આનામાં આપણને દેખાય છે કે 3 ચાર્જીસ છે, પ્લસ ક્યુ, માઇનસ ક્યુ એન્ડ પ્લસ ક્યુ. રાઈટ એંગલ બનાવે છે અને આપણને શું શોધવાનું છે? ફોર્સ, ટોટલ ફોર્સ એક્ટિંગ ઓન એ. એટલે આનામાં આપણે પ્રેક્ટિસ કરવા માટે મેં તમને 3 કેસીસ પૂછ્યા છે: ટોટલ ફોર્સ એક્ટિંગ ઓન એ, ટોટલ ફોર્સ એક્ટિંગ ઓન બી એન્ડ ટોટલ ફોર્સ એક્ટિંગ ઓન સી. નાઉ લેટ અસ સ્ટાર્ટ. લેટ મી ઇરેઝ ધીસ. તો આપણે કરશું ટોટલ ફોર્સ એક્ટિંગ ઓન એ. ટોટલ ફોર્સ એક્ટિંગ ઓન એ. ધ્યાન આપજો. Now total force acting on A, FA, કેવી રીતે આવશે? would be equal to total force acting on A due to B plus force acting on A because of C. આપણને મેગ્નિટ્યુડ જ શોધવાના છે. The force because of B on A. B જે છે ઈ એને ખેંચશે, અને ફોર્સ મેગ્નિટ્યુડ શું થશે? kq² બાય a સ્ક્વેર. ડિસ્ટન્સ એ છે kq² બાય a સ્ક્વેર. અને એવી જ રીતે FAC, A અને C વચ્ચે રિપલ્શન થશે. શું થશે? રિપલ્શન થશે. એટલે C એને દૂર ફેંકશે. દૂર ફેંકશે એટલે અહીંયા લાગશે ફોર્સ. આ છે FAC અને આ છે FAB. હવે FAC શું થશે? એનો મેગ્નિટ્યુડ kq² બાય આ શું થશે? ટોટલ ડિસ્ટન્સ √of phi a, પાયથાગોરસ. એટલે આ થશે phi a સ્ક્વેર. હવે ટોટલ ફોર્સ શું થશે? હવે આનામાં ધ્યાન રાખજો, ટોટલ ફોર્સ સીધા બંનેનો એડિશન ના કરી નાખતા. આમાં તમે જોઈ શકો છો કે આનામાં કમ્પોનન્ટ પડશે. શું પડશે? કમ્પોનન્ટ પડશે. એટલે આનામાં જરાક વિચારજો. સમજી લો આ એંગલ થીટા છે, તો આ પણ એંગલ કેવો હશે? થીટા. કારણ કે બે લાઈન કેવી છે? પેરેલલ છે. એટલે જે FAC જે છે એના બે કમ્પોનન્ટ પડશે. કેટલા કમ્પોનન્ટ પડશે? બે કમ્પોનન્ટ. એક તો પડશે
FAC cos theta અને બીજો પડશે FAC sin theta. હવે તમે ટોટલ ફોર્સ લખી શકો છો. So therefore total force on A would be equal to FAC sin theta એટલે KQ square by phi A square sin theta અને આ y axis ઉપર છે એટલે પોઝિટિવ y axis એટલે j hat plus FAC plus KQ square by phi A square cos theta into minus I hat x axis plus આનો ફોર્સ લાગે છે બીજો FAB એટલે KQ square by A square અને ડિરેક્શન નીચે છે એટલે માઈનસ j hat. So total force acting on A would be minus KQ square by phi A square cos theta into I caret plus KQ square by phi A square sin theta minus KQ square by A square into j hat. આ થશે ટોટલ. આનામાં ધ્યાન રાખવાની કારણ કે થીટા એંગલ બનાવે છે એટલે કમ્પોનન્ટ પાડવા પડશે. શું પાડવા પડશે? કમ્પોનન્ટ પાડવા પડશે. અને તમને sin થીટા ની વેલ્યુ તમે આનામાંથી ફિગરમાંથી આવી જશે. sin થીટા શું થશે? ઓપોઝિટ બાય હાઇપો એટલે 1/√5 અને cos થીટા શું થશે? એડજેસન્ટ બાય હાઇપો એટલે 2/√5 જોઈ લો. અને આ બીજી મેથડ પણ છે. એટલે આપણે રિઝલ્ટન્ટ છે ને આ બંને વેક્ટરનો એડિશન કરવો પડશે. એટલે આને આમ સમજજો કે બે વેક્ટર જે છે એક નીચે જાય છે FAB અને એક ઉપર જાય છે FAC. આનો વેક્ટર સમ કરવા માટે આપણા પાસે ફોર્મ્યુલા પણ છે. તો નેટ ફોર્સ તમને આનાથી પણ મળી જશે. નેટ ફોર્સ would be under root of આને 1 કહી દો આને 2 કહી દો F1 square plus F2 square plus 2F1 F2 cos theta. આપણે ફોર્મ્યુલા છે cos theta ની વેલ્યુ નાખી દેજો 2/√5 અને સીધો F1 ની બધી વેલ્યુ છે એ બધી વેલ્યુ નાખી દેજો તો એ તમને આન્સર મળી જશે. એટલે મેગ્નીટ્યુડ માં મળશે સીધો આન્સર. આ આન્સર વેક્ટર ફોર્મમાં છે. કયા ફોર્મમાં છે? વેક્ટર ફોર્મમાં છે કારણ કે યુનિટ વેક્ટર્સ બતાવે છે I hat અને J hat. I hat એટલે across x axis and J hat means across y axis. ને ધ્યાનથી સમજજો. અહીંયા આનો પ્લસ કેમ આવ્યો? કારણ કે આ જો FAC sin theta ઉપર જાય છે y axis ઉપર એટલે પોઝિટિવ. KQ square phi square cos theta આનો છે નેગેટિવ x axis એટલે માઈનસ I hat. અને FAB ફોર્મ્યુલા તો તમને ખ્યાલ છે KQ square by A square. આ માઈનસ J hat આનો આવ્યો નીચે જાય છે એટલે નેગેટિવ y axis એટલે માઈનસ J hat.
I hat and j hat. I hat શું છે યુનિટ વેક્ટર અક્રોસ x axis. યુનિટ વેક્ટર across x axis and j hat શું છે યુનિટ વેક્ટર across y axis. યુનિટ વેક્ટર across y axis. સમજી લેજો. This is very important sum. લેફ્ટ નેટ ની સીધો ફોર્મ્યુલા પણ છે આપણા કને √f1² + f2² + 2f1 f2 cos θ. કારણ કે જો આ થીટા હશે તો આ થીટા હશે કારણ કે આ જો આપણને પેરેલલ લાઈન છે. કેવી લાઈન છે? પેરેલલ લાઈન છે. Okay, now you can get the answer automatically. So this would be the total force acting on a charge located at point A. એવી જ રીતે point B અને point C નું તમે હોમવર્કમાં તમે ટ્રાય કરજો. 2 મિનિટ આપું છું, લખી લ્યો. The sums are very, very important. Okay. Now let us start another sum. આ સમ કરવો છે તો એ પણ કરી નાખીએ એટલે જીવાણુ ના આવે. જો લખવાનું કાંઈ પણ બાકી રહી ગયું હોય તો વિડીયોને પોઝ કરી લેજો. હવે આલુ સમ હતું આપણે કને શું છે 2 પોઈન્ટ ચાર્જ છે Q2 Q and 2Q are the 2 point charges. આપણને એવો ચાર્જ શોધવાનો છે કે જેના ઉપર નેટ ફોર્સ 0 હોય. તો ક્યાં રાખવું જોઈએ આપણે? ડિસ્ટન્સ આપેલો છે આ બંને વચ્ચે ડિસ્ટન્સ છે d. Now let us say કાલની થિયરી પ્રમાણે આપણે q ને અહીંયા ધારી લઈએ. So let us say it is at the distance r. r હશે તો આ શું થશે d minus r. બંનેના ફોર્સ કેવા છે? સરખા. આને 1 કહી દઈએ અને 2 કહી દઈએ અને 3 કહી દઈએ. So F31 would be equal to F3. રાખી દો કુલમ્સ લો. So it would be 31 એટલે આપે એટલે k q by r square would be equal to 2k q by d minus r the whole square. d minus r the whole square. હવે આને કેન્સલ થઈ જશે. શું થશે? d minus r by r the whole square would be 2. Therefore d minus r would be equal to √2 into r. આપણને r શોધવું છે. So d would be r common √2 plus 1. So r should be equal to d by √2 plus 1. This would be your answer. Towards the right hand side of the charge plus q.
towards the right side of charge. This is a solution of this sum. Now let us do one more sum example. લખી લેજો. તો ઇલસ્ટ્રેટિવ પ્રોબ્લેમ્સ જે છે ટેક્સ્ટ બુકમાં તમે એને જરૂર સોલ્વ કરવાની ટ્રાય કરજો, કારણ કે બધા એના જેવા જ સમ બોર્ડ ઉપર કરાવેલા છે, એ જરાક ધ્યાન આપજો. Now let us do one more important sum. હવે એક ઇલેક્ટ્રોન છે, એક શું છે, ઇલેક્ટ્રોન છે, અને એક પ્રોટોન છે, અને એક શું છે, પ્રોટોન. હવે બંને વચ્ચેનું ડિસ્ટન્સ છે 1 મીટર. કેટલું છે ડિસ્ટન્સ? ડિસ્ટન્સ ઇઝ 1 મીટર. તો આપણને ખબર છે કે ઇલેક્ટ્રોન અને પ્રોટોન બે પાર્ટિકલ્સ જે છે એના વચ્ચે કુલમ્બિયન ફોર્સ લાગશે, અને સાથે સાથે આપણને એ પણ ખબર છે કે ન્યૂટનના યુનિવર્સલ લો ઓફ ગ્રેવિટેશન પ્રમાણે પણ અટ્રેક્ટિવ ફોર્સ લાગશે. તો આપણને શું શોધવાનું છે? ધ રેશિયો ઓફ કુલમ્બિયન ફોર્સ, the ratio of Coulombian force by gravitational force, gravitational force એટલે ન્યૂટનની થિયરી અહીંયા કામ આવશે. ન્યૂટનની થિયરી પ્રમાણે શું હતું? એકદમ સિમ્પલ છે આ થિયરી. એનો એક્ઝામ્પલ તમને હમણાં જ આપી દઉં. એક્ઝામ્પલ તો નહીં, જસ્ટ અ પિક્ટોરિયલ રેપ્રેઝન્ટેશન. તો ફોર્સ શું આવશે? ફોર્સ F would be Gm1m2 by r square. This would be the gravitational force. તો હવે આપણે કુલમ્બિયન ફોર્સ અને ગ્રેવિટેશનલ ફોર્સનો ગુણોત્તર પૂછ્યો છે. શું પૂછ્યો છે? રેશિયો. We want to find the ratio. Now let us do it. હવે કુલમ્બિયન ફોર્સ છે આપણો કુલમ્બિયન ફોર્સ, આપણે મેગ્નિટ્યુડની વાત કરશું એટલે શું થશે? kq² બાય r². આપણને ખબર છે કે ચાર્જ ઇલેક્ટ્રોન અને પ્રોટોનના ચાર્જ કેવા છે? સરખા, એટલે q and q would be q². હવે k ની શું થશે? 9 times 10 to the power 9. ચાર્જ શું હોય? 1.6 times 10 to the power minus 19 square. એટલે શું થશે? So your answer would be 9 times 2.56 multiplied by 10 to the power 9 minus 38. So it would be 9 times 2.56 into 10 to the power minus 29. Minus 29 Newton. Which term? Newton. Now let us apply the formula of Newton. Newton's formula શું હતો? આ તાકી G is a universal constant for gravitation, that is 6.67 times 10 to the power minus 11. Mass of electron is 9.1 times 10 to the power minus 31 kg. Mass of proton is 1.6
times 10 to the power minus 27 kg by distance 1 square. Calculations કરી નાખો. ધ્યાનથી કેલ્ક્યુલેશન કરી નાખજો. So it would be gravitational force નું પણ કરી નાખો. To 10 to the power આનું બધાનું એડિશન થશે. So 27 37 38 31 plus 38 31 plus 38, so it would be 10 to the power minus 69 Newton. હવે આપણને પૂછ્યું શું છે? બંનેનો રેશિયો પૂછ્યો છે. So therefore F Coulombian by F gravitational force is 23.04 into 10 to the power minus 29 by 97.1152 times 10 to the power minus 69. So answer would be like 10 to the power 40 Newton. In that range. Okay. So it would be in the range of 10 to the power 40 Newton. 10 to the power 40 Newton. યાદ રાખવામાં તમને કઈ તકલીફ નહીં પડે. So actually it would be 2.3 times 10 to the power 39 Newton. ક્વેશ્ચન બોર્ડમાં આવ્યો તો લાસ્ટ ટાઈમ MCQમાં આવા ક્વેશ્ચન્સ પૂછાય છે. પછી ત્યાં આટલા કેલ્ક્યુલેશન તો જો તમે કરો તો ઠીક છે, પણ સીધો યાદ હોવો જોઈએ. F Coulombian by F gravitational force, it is in the range of 10 to the power 40 or 10 to the power 39 Newton. કરી નાખો. It is very important. Okay, so that's all for today.